નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો હવે આપણે આગળ જે જોવાનું છે એ આપણે જોવાનું છે કે સમુદ્રના મોજાનું કાર્ય. આગળ આપણે નદીનું કાર્ય જોઈ ગયા કે નદી છે એ કઈ રીતે પોતાનો કાંપ છે ઉપરવાસથી લઈ આવે છે, ઠલવે છે, રેતી કાંપ અન્ય પદાર્થો છે એ ઠલવે છે, મેદાનોનું નિર્માણ કરે છે. નદી છે એ જુદા જુદા સ્વરૂપમાં સીધી વહે છે, પછી ધોવાણ થાય, નિક્ષેપણ થાય, પછી નળાકાર બને, પછી નળાકાર છે એ શું છે તો કે ધીરે ધીરે નજીક આવે છે અને કટ થઈ જાય છે અને સીધું વહાણ વહેણ કરે છે, પછી સરોવરોની રચના થાય છે. બરાબર, તો આવો બધો અભ્યાસ છે એ આપણે આગળના વિડીયોમાં કર્યો. હવે આપણે નેક્સ્ટ જોવાનું છે છે સમુદ્રના મોજાનું કાર્ય શું છે, એ કઈ રીતે તેની આજુબાજુના વિસ્તારનું નિર્માણ છે એ કરે છે, ભૂમિ સ્વરૂપોનું નિર્માણ કરે છે. નદી દ્વારા થતા ભૂમિ સ્વરૂપો છે, મેદાનો છે, સરોવરો છે, તટીય વિસ્તારો છે, બરાબર, પછી કુદરતી તટબંધ છે, પૂરના મેદાન છે, એના બધાનો જ આપણે અભ્યાસ છે એ કરી ગયા. તો હવે આપણે ડેલ્ટા કેવી રીતે બને છે, બરાબર, સમુદ્રની નજીક જેમ નદી પહોંચવા આવે છે તેમ તે પોતાની શાખ પ્રશાખ દ્વારા ડેલ્ટાનું જે નિર્માણ કરે છે તેનો આપણે અભ્યાસ કર્યો. તો હવે આપણે આગળ જોવાનું છે કે સમુદ્રના મોજાનું કાર્ય શું છે, એના કારણે કઈ રીતે નવું નિર્માણ થાય છે. તો સમુદ્રના મોજાના ઘસારણ અને નિક્ષેપણ કિનારાના ભૂમિ સ્વરૂપો બનાવે છે. એની આજુબાજુ જે કિનારાઓ આવેલા હોય છે એના ભૂમિ સ્વરૂપો દ્વારા, એના ઘસારણ દ્વારા, એના નિક્ષેપણ દ્વારા આ બને છે. સમુદ્રના મોજા છે એ સતત ખડકો સાથે ટકરાયા કરે છે, બરાબર. કોઈ પણ સમુદ્ર છે તો એનો કિનારો આવેલો જ હોય છે, તો તેની સાથે જે સમુદ્રના મોજાઓ હોય છે તે સતત ને સતત ટકરાયા કરતા હોય છે. એનું ટકરણ છે, આપણે જઈએ છીએ ચોપાટી, બરાબર, તો આપણે જોતા જ હોય છે કે દરિયાના મેદાન મોજા છે એ કેટલા જોરથી આવે છે અને ભૂમિભાગ સાથે એના કિનારાના વિસ્તાર સાથે એ અથડાય છે, ટકરાય છે, અને એના કારણે તિરાડો બને છે, બરાબર. સતત ને સતત આવા મોજાઓના કારણે શું છે તો કે તિરાડ બને છે અને સમયાંતરે તે મોટી અને પહોળી બનતી જાય છે. આ તિરાડ શું બને છે, ખૂબ મોટી બને છે અને પહોળી પણ બનતી જાય છે. તેને સમુદ્રી ગુફા કહે છે. જેમ જમીનની અંદર ઊંડો ખાડો ગોળીએ અને જે ગુફા બનાવવામાં આવે છે એમ સમુદ્રના મોજાના કારણે જે તિરાડ બને છે, તિરાડ મોટી બનતી જાય છે અને એના કારણે જે ગુફા આકારનું નિર્માણ થાય છે એને શું તો કે સમુદ્રી ગુફા કહે છે. આ ગુફાના મોટા થતા જવાથી માત્ર છત જ રહે છે, બરાબર. અંદરનો ભાગ છે એ ખવાતો જાય છે, નીચેનો ભાગ છે એ ખવાતો જાય છે, ઉપરનો ભાગ રહે છે એટલે એ છત રહી જાય છે, જેનાથી તટીય એટલે કે મહેરાબ, તટી એટલે કે કિનારાનું જેને મહેરાબ કમાન બને છે. સતત ઘસારણ છતને પણ તોડી નાખે છે, બરાબર. લાંબા સમય સુધી જો આ ઘસારણ ચાલુ રહે તો જે છત બની છે એને પણ તોડી નાખે છે અને ફક્ત દિવાલો જ રહે છે. અને દિવાલ જેવા આ ભૂમિ સ્વરૂપને સ્ટેક, શું કહે છે, સ્ટેક, દિવાલો જ રહે છે. ઉપરની છતે ઘસાઈ ગયું, પછી રહી ગઈ દિવાલો, અને દિવાલ જેવું જે આ ભૂમિ સ્વરૂપનું નિર્માણ થાય છે એને સ્ટેક કહે છે. સમુદ્ર જળની ઉપર, સમુદ્રનું જે જળ છે, પાણી છે, એની ઉપર લગભગ ઉદ્ભવ થયેલા એટલે શું તો કે ઊંચા થયેલા, ઊંચાણવાળા ભાગમાં ઊંચા ખડકાળ કિનારાઓ છે એ સમુદ્ર કમાન કહે છે, બરાબર. ઉદ્ભવ થયેલા એટલે કે ઊંચા જે ભાગો બન્યા છે એને શું કહેવામાં આવે છે, એવા કિનારાઓને તો કે સમુદ્ર કમાન કહે છે. સમુદ્રી મોજાઓ કિનારા પણ નિક્ષેપણ જમા કરી સમુદ્ર પુલિનનું નિર્માણ કરે છે, બરાબર. આવા મોજાઓ શું છે તો કે કિનારા ઉપર પોતાનું નિક્ષેપણ આખું જમા કરે છે અને એના કારણે સમુદ્ર પુલિનનું નિર્માણ થાય છે, બરાબર. તો આ આપણે જોયું કે સમુદ્રનું કાર્ય શું છે, સમુદ્ર કિનારે કઈ રીતે જુદા જુદા ભૂમિ સ્વરૂપો છે એ નિર્મિત થાય છે, એની કઈ રીતે
रचना थाई छे ए आपणे अहींया जोयुं के समुद्र किनारे आवेला जे भागो होय छे त्यां शुं छे तो के समुद्रना ऊंचा मोजाओ होय छे एना कारणे ए मोजाओ छे ए समुद्रने जे सपाटीनो भाग होय छे एनी उपर घसारण उत्पन्न करे छे एना कारणे समुद्रनी किनारानो जे भाग छे धीरे धीरे खवातो जाय छे तेमां तिराळोનું નિર્માણ થાય છે આ તિરાળો છે એ ધીરે ધીરે મોટી થતી જાય છે અને સમુદ્રી ગુફાઓનું નિર્માણ થાય છે પછી તો કે સમુદ્રના મોજાઓ વધતા જતાના કારણે જે સમુદ્રના નજીકના કિનારાનો જે ભાગ છે તે અંદરથી ખવાણ થતો જાય છે એટલે કે ઉપર માત્ર છત જ રહે છે નીચેથી એનું ખવાણ છે એ વધતું જાય છે ગુફા સ્વરૂપ જેવું નિર્માણ થાય છે અને પછી વધુ મોજાઓના કારણે વધુ ઘસારણના કારણે આ જે ઉપરની દિવાલ હોય છે અથવા તો ઉપરની જે છત હોય છે એ પણ ખવાઈ જાય છે તૂટી જાય છે અને માત્ર ને માત્ર દિવાલો જ રહી જાય છે અને આને શું છે તો કે આ દિવાલો છે એ પણ ઘણીવાર ઉદ્ધવ થયેલા ઊંચા ખડકાળ કિનારાને કારણે જે સમુદ્ર કમાન છે એનું નિર્માણ કરે છે અને સમુદ્રના મોજાઓ છે એના જે કિનારાના ભાગ હોય છે ત્યાં શું છે તો કે પોતાનું નિક્ષેપણ છે એ જમા કરે છે અને આ નિક્ષેપણ જમા કરવાના કારણે શું છે તો કે સમુદ્ર પુલિનનું નિર્માણ કરે છે અને આ જ બધી પ્રક્રિયાઓના કારણે આપણે સમુદ્ર કિનારાની આસપાસ જે જુદા જુદા પ્રકારના ભૂમિ સ્વરૂપો છે જે વિશિષ્ટ પ્રકારના ભૂમિ ભાગો છે ખડકો છે બરાબર પછી કોતરણીઓ છે એ ભૂમિ સ્વરૂપનો જ એક ભાગ કહેવાય છે તે જોવા મળે છે અને સમુદ્ર પણ પોતાનો જે કાંપ હોય છે તે તેના કિનારા ઉપર ઠાકતો હોય છે તો આવી રીતે ભૂમિ ભાગના જુદા જુદા સ્વરૂપોનું નિર્માણ છે એ સમુદ્ર દ્વારા પણ થાય છે સમુદ્રનું કાર્ય પણ ભૂમિ સ્વરૂપોના નિર્માણમાં મહત્ત્વનું હોય છે બરાબર તો હવે આપણે જે ટોપિક ઉપર આગળ જવાનું છે એ છે હિમનદીઓનું કાર્ય હિમનદીઓ છે એટલે હિમ એટલે કે બરફ બરાબર તો બરફથી આચ્છાદિત જે નદીઓ હોય છે જે આપણે ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવીય વિસ્તારો છે ત્યાં આવી નદીઓ છે આવા હિમ પ્રદેશો છે એ જોવા મળે છે તો એનું કાર્ય શું છે એ કઈ રીતે જુદા જુદા ભૂમિ સ્વરૂપોનું નિર્માણ કરે છે ભૂમિ સ્વરૂપોના નિર્માણમાં હિમ નદીઓ છે તેનો ફાળો શું છે તેનો અભ્યાસ છે એ આપણે આગળ કરવાનો છે તો હવે આપણે જોઈએ કે હિમ નદીઓનું કાર્ય શું હોય છે તો હિમનદીઓ જે હોય છે એ હિમાચ્છાદિત એટલે કે બરફથી છવાયેલા હિમનો મિનિંગ બરફ આચ્છાદિત એટલે કે છવાયેલા અથવા તો ઢંકાયેલા કવર થયેલા પર્વતીય ક્ષેત્રોમાં આપણે હિમાલય છે તો એ હિમાચ્છાદિત પર્વતીય ક્ષેત્ર કહેવાય બરાબર તો એવા પર્વતીય ક્ષેત્રોમાં બરફની નદીઓ બને છે કારણ કે તે એવા ભૂમિ વિસ્તારોમાં આવેલા હોય છે આપણા જે પૃથ્વીના ગોળાના જે અમુક વૃત્તો છે તો એમાં ઉત્તર ધ્રુવ વૃત્ત અને દક્ષિણ ધ્રુવ વૃત્તમાં આવેલા જે ભાગો છે ત્યાં ઠંડીનું પ્રમાણ એકદમ શીત કટિબંધીય પ્રદેશો આવેલા હોય છે તો આ શીત કટિબંધીય પ્રદેશોમાં આવેલા જે પર્વતીય પ્રદેશો છે એ બરફથી એની ઉપર જે નદીઓ વહે છે કેવી તો કે બરફથી છવાયેલી નદીઓ હોય છે તો આવા જે પર્વતીય ક્ષેત્રોમાં બરફની નદીઓ બને છે અને હિમ નદીઓ નીચેના નક્કર ખડકોથી ગોળાશ્મ માટી બરાબર એની નીચે જે નક્કર ખડકો આવેલા હોય છે એનાથી ગોળાશ્મ માટી અને પથ્થરોનું ઘસારણ કરે છે અને વિશિષ્ટ ગોળાશ્મી ભૂમિ દ્રશ્યનું નિર્માણ કરે છે બરાબર એની નીચે તો નક્કર ભૂમિ સ્વરૂપો જ આવેલા હોય છે ખડકો જ આવેલા હોય છે અને એના કારણે જે માટી અને પથ્થરોનું ઘસારણ થાય છે એના કારણે શું છે તો કે વિશિષ્ટ પ્રકારના ગોળાશ્મી ભૂમિ દ્રશ્યનું નિર્માણ થાય છે હિમ નદી ઘસારણ દ્વારા યુ આકારની ખીણનું નિર્માણ કરે છે જે બરફ આચ્છાદિત નદીઓ હોય છે એનું જે ઘસારણ થાય છે એના કારણે
તે કેવો આકાર ધારણ કરે છે? તો કે યુ, હિમ નદીઓ છે એ યુ આકારનું નિર્માણ કરે છે. બરાબર, આ યુ આકાર છે એ શું છે? તો કે હિમ નદીનો એક પ્રકાર છે. બરાબર, હવે આપણને અહીંયા તમને વિદ્યાર્થી મિત્રો હિમ નદીનું દ્રશ્ય છે એવું બતાવું છું કે આ હિમ નદીઓ છે. બરાબર, તો એ નદીઓ છે એ ઘસારથી યુ આકાર જેવું નિર્માણ છે એ કરતી હોય છે. બરાબર, આ હિમ નદી છે, આ હિમ નદી છે, આ એનો પીગળતો જતો ધીરે ધીરે જે ભાગ પીગળતો જાય છે સ્થિતિ પ્રમાણે તે દર્શાવે. બરાબર, તો હિમ નદીઓ છે યુ આકારનું ખીણનું નિર્માણ કરે છે અને હિમ નદી પીગળતા પર્વતીય ક્ષેત્રોમાં આવેલા કોતરોમાં પાણી ભરાય. બરાબર, એ પીગળે છે. જ્યારે હિમ નદીઓ છે ઉનાળાની ઋતુ આવે ત્યારે ગરમીનું પ્રમાણ વધે છે, એના કારણે હિમ નદી છે એ પીગળે છે. આથી આ પર્વતીય ક્ષેત્રોના જે કોતરણવાળા ભાગ હોય છે, જે નીચાણવાળા ભાગ હોય છે, કોતરાયેલા ભાગ હોય છે, તેમાં શું છે? તો જે હિમ પીગળી અને પાણી સ્વરૂપમાં પ્રવાહી સ્વરૂપમાં આવે છે, તો આ પ્રવાહી સ્વરૂપ છે તે પર્વતીય ક્ષેત્રોમાં કોતરવાળા ભાગમાં ભરાઈ જાય છે. એટલે કોતરાયેલા ભાગમાં જો પાણી ભરાઈ જાય તો કેનું નિર્માણ થાય છે? તો કે સરોવર, એટલે કે ટાણનું નિર્માણ થાય છે. એટલે ટાણ એટલે શું? તો કે પર્વતીય પ્રદેશોમાં જે હિમનદીઓ આવી છે એ જ્યારે પીગળે છે ત્યારે તેમાં પ્રવાહી રૂપે પાણી વહે છે. આ પાણી છે એ જે ખડકોવાળા ભાગ હોય છે, પર્વતના કોતરાયેલા ભાગ હોય છે, એમાં ભરાઈ જાય છે. અને આ પાણી ભરાવાના કારણે જે જુદા જુદા સરોવરોનું નિર્માણ થાય છે તેને ટાર્ન કહેવામાં આવે છે. બરાબર, તો હવે આપણે જોઈએ કે હિમનદી દ્વારા લાવવામાં આવેલ પદાર્થો જેવા કે શું શું લઈ આવે છે હિમનદી પોતાની સાથે? નાના મોટા ખડકો લાવે છે, રેતી અને કાંકરા નિક્ષેપિત થતા. બરાબર, શું હોય? તો કે નાના મોટા ખડકો, રેતી અને કાંકરા છે એનું નિક્ષેપણ પોતાની સાથે કરે છે. તેના પ્રવાહ વચ્ચે ટેકરી રૂપ, બરાબર, એનું નિક્ષેપણ કરી અને પ્રવાહ હોય છે એમાં વચ્ચે વચ્ચે ક્યાંક તેનું ઠાલવણ થાય છે. એટલે ટેકરી રૂપ ડ્રમલિંગ, કેનું ડ્રમલિંગ ભૂમિ સ્વરૂપનું રચના થાય છે. વચ્ચે ડ્રમલિંગ જેવું એક ભૂમિ સ્વરૂપ છે તેની રચના કરે છે. એટલે હિમનદીના કારણે શું છે? તો કે એના કારણે ગોળાશ્વી ભૂમિ દ્રશ્યનું નિર્માણ થાય છે. પછી તો કે ટાન, એટલે કે સરોવરોની રચના થાય છે. અને એના કારણે જ જે પોતાના નાના મોટા ખડકો, રેતી, કાંકરા નિક્ષેપિત થાય છે, પાણી વચ્ચે એક ટેકરી જેવું, એક ટાપુ જેવું છે એ રચના કરે છે. આ ટેકરી એટલે કે એને શું કહેવામાં આવે છે? સ્વરૂપ તરીકે ઓળખવામાં આવે છે. તો આ હિમ નદીના કારણે બનતા ભૂમિ સ્વરૂપો છે એના વિશે આપણે જોયું કે જે હિમનદી છે એના કારણે પણ જુદા જુદા ભૂમિ સ્વરૂપોનું નિર્માણ થાય છે. બરાબર, તો હવે આપણે આગળ છે એ આપણો લાસ્ટ ટોપિક, એટલે કે પવનનું કાર્ય શું છે, પવન છે એ કઈ રીતે ભૂમિ સ્વરૂપોનું નિર્માણ કરે છે તેના વિશે અભ્યાસ કરશું. અત્યાર સુધી આપણે તો કે નદી દ્વારા કેવી રીતે જુદા જુદા સરોવરો છે, ભૂમિ સ્વરૂપો છે, મેદાનો છે એનું નિર્માણ થાય એ જોયું. સમુદ્ર દ્વારા એના દરિયા કિનારાના વિસ્તારમાં કેવી રીતના જુદા જુદા ભૂમિ સ્વરૂપોનું નિર્માણ થાય તે પણ જોયું. બરાબર, અને હિમ નદી છે એનું કાર્ય છે એ ભૂમિ સ્વરૂપોના નિર્માણમાં શું છે તે પણ આપણે જોયું. હવે આપણે નેક્સ્ટ આગળ જે જોવાનું છે એ છે પવનનું કાર્ય, કે પવન છે એ કઈ રીતે જુદા જુદા ભૂમિ સ્વરૂપોનું નિર્માણ કરે છે તેના વિશે અભ્યાસ છે એ આપણે આના પછીના નેક્સ્ટ લેક્ચરમાં, નેક્સ્ટ વિડીયોમાં છે એ કરશું. અહીંયા આપણા હિમનદીનું કાર્ય છે એ પૂર્ણ થાય છે.